સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે આવેલ અવરણ હાઈસ્કૂલ ખાતે ફૂડ ફેસ્ટિવલ કાર્યક્રમ યોજાયો, જેમાં બાળકો દ્વારા જાતે બનાવેલા ખાણીપીણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં બાળકોએ વેપાર કરી આનંદ માણ્યો. પ્રાંતિજ રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ પ્રાંતિજ કેળવણી મંડળ સંચાલિત અવરણ વિદ્યાવિહાર ગુજરાતી મીડિયમના 1-8 અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના 1-10 વિદ્યાર્થીઓ દ્વારા તારીખ 30 ડિસેમ્બર સોમવારના રોજ સારામાં ફૂડ ફેસ્ટિવલના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સારાના વિદ્યાર્થીઓ દ્વારા સારામાં ખાણીપીણીના સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા હતા. આજે અરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ફૂડ ફેસ્ટિવલનો પ્રોગ્રામ હતો. એમાં અમે ચણા મસાલા આઈટમ વેચી અને ખાધો, તેથી અમને ખૂબ આનંદ આવ્યો. અમારી સ્કૂલનું નામ અરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે. આજે અમારી સ્કૂલમાં ફૂડ ફેસ્ટિવલ છે અને ફૂડ ફેસ્ટિવલમાં અમે છાટપુરી બનાવી છે. અમને બહુ એને સારું એવું વેચાણ થયું છે અને અમને બહુ મજા આવી, જેમાં પાણીપુરી, સમોસા, ગુલાબજાંબુ, સેન્ડવિચ, મંચુરિયન, આઈસ્ક્રીમ, ઠંડા પીણા સહિત વિવિધ ખાણીપીણીના સ્ટોલ્સ બનાવવામાં આવ્યા હતા. તો વિદ્યાર્થીઓ દ્વારા જાતે બનાવીને વેપાર કરવામાં આવ્યો હતો. તો ફૂડ ફેસ્ટિવલ કાર્યક્રમમાં વાલીઓ તથા સગા સંબંધીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના બાળકોએ બનાવેલ વાનગીઓ તથા સ્ટોલ્સ ઉપર જઈને ખાણીપીણીનો સ્વાદ માણ્યો હતો. તો બાળકોએ પણ વેપાર કરી આનંદ માણ્યો હતો અને ખુશી વ્યક્ત કરી હતી. આજે અમારી સ્કૂલ અવરણ ઇંગ્લિશ મીડિયમમાં ફૂડ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અમે ચાટપુરી બનાવી છે અને અમારી ચાટપુરીનું વેચાણ ખૂબ સરસ રીતે થયો છે અને અમને ખૂબ મજા આવી. અમે ખીચું બનાવ્યું હતું, અમારું બહુ વેચાણ, અમને બહુ મજા આવી. ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ તૈયારીઓ બાળકોએ કરી હતી શિક્ષકોના માર્ગદર્શનમાં. ગત વર્ષે પણ આ પ્રકારનું આયોજન કરેલું હતું, જેમાં વાલીઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો અને વાલીઓની પોતાની પણ ડિમાન્ડ હતી કે આ પ્રકારનું આયોજન દર વર્ષે કરવામાં આવે. આયોજનનો મુખ્ય હેતુ બાળકો ફૂડ ફેસ્ટિવલમાં વેચાણ કઈ રીતે થાય છે, એમાં રોકાણ કઈ રીતે થાય છે, નફો કઈ રીતે થાય છે, આ બાળકો શીખે. અને જે બાળકો ઘરે ક્યારે ડુંગળી લસણ નથી ખોલ્યા હતા, એ બાળકો પણ શાળામાં ફૂડ ફેસ્ટિવલ વખતે ખૂબ દિલ દઈ અને કામ કરે છે. તો અમારો મુખ્ય હેતુ હતો, શાળા સતત આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતી રહે છે અને વિવિધ ક્ષેત્રોમાં શાળા હંમેશા અગ્રેસર રહી છે. આ વર્ષે પણ અમારી શાળા તલોદ વક્તૃત્વ સ્પર્ધામાં ચેમ્પિયનશિપ રહી છે. ગયા વર્ષે પણ ચેમ્પિયન હતી. આ વખતે શાળાને 25,000 રૂપિયા રોકડ ઇનામ, ગોલ્ડ મેડલ અને શિલ્ડ પણ મળેલો છે. એટલે શાળાને અને શાળાના પરિવારને, આચાર્યને, પ્રાંતિજ કેળવણી મંડળના ટ્રસ્ટીઓ તરફથી જે ફ્રી હેન્ડ આપવામાં આવેલ છે, એને કારણે સતત આ પ્રકારની પ્રવૃત્તિઓ, સર્જનાત્મક પ્રવૃત્તિઓ અને સમાજને એક સારો સંદેશો મળે એ પ્રકારની પ્રવૃત્તિઓ કરવાનું અમને એક મોકળું મેદાન મળી રહ્યા છે. આજનો આખો અમારો કાર્યક્રમ કેશલેસ છે. કૂપનો અને એનું બુકિંગ અગાઉથી વાલીઓએ કર્યું હતું, પણ આજે અમને એનો એક રંજ છે કે બહુ બધા વાલીઓ કેશ લઈને આવેલા હતા, પણ અમારી પાસે મર્યાદિત સામાન હોવાના કારણે અમે એમને એ કૂપનો આપી શક્યા નથી. તો આટલી નાની ઉંમરે વેપાર કરી ધંધા વિશે માહિતગાર થયા હતા. તો ઉપસ્થિત સૌ કોઈએ બાળકોને નાની ઉંમરે વેપાર કરતા જોઈને ખુશી વ્યક્ત કરી હતી. તો આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ રહીશભાઈ કસબાતી, ભરતભાઈ ફળિયા, નિત્યાનંદભાઈ બ્રહ્મભટ્ટ, જયંતિભાઈ પટેલ સહિત સારાના આચાર્ય પરેશભાઈ પરમાર, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપાલ રેખાબેન ગુપ્તા સહિત સારા પરિવાર સ્ટાફ દ્વારા બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અવરણ વિદ્યાવિહારમાં હું ભણું છું, 7મા ધોરણમાં હું ભણું છું. અમે ફ્રૂટ ફેસ્ટિવલનું આયોજન કરેલ છે, તેમાં સેન્ડવિચ બનાવેલ છે, તેમાં ખૂબ વેચાણ થયું અને અમને ખૂબ મજા આવી. ગુડ મોર્નિંગ પેરેન્ટ્સ, ધીસ ઇઝ ધ સેકન્ડ ટાઈમ વી હેવ અરેન્જ્ડ ફૂડ ફેસ્ટિવલ. We have got tremendous response from the parents. You can see the crowd. Food festival helps us to improve the culinary as well as the interpersonal skills of the students. Also, last Saturday, our school won a whooping 36,000 rupees and a silver medal. Also, we have been doing very well in sports too. Our endeavor is to provide friendly, healthy and safe atmosphere apart from good teaching. Since last 5 years, our school has been getting 100% result in the 10th standard. The essence of our school is highly qualified, experienced and talented and committed teachers.
Last but the most striking part is the management that gives us a free hand. So healthy and happy atmosphere is created. Thank you all. વાલ્યો સહિત સગા સંબંધીઓ તથા પ્રાંતિજના લોકોએ ફૂડ ફેસ્ટિવલ કાર્યક્રમ ઉપસ્થિત રહ્યા હતા અને ખાણીપીણીનો સ્વાદ માણ્યો હતો. મિતેશ શાહ સાથે સંજય રાવલ, ZSTV પ્રાંતિજ.